કંટ્રોલ પેનલ. કંટ્રોલ પેનલમાં ઉપલબ્ધ સુવિધાઓ. કંટ્રોલ પેનલ માઇક્રોસોફ્ટ વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમનો એક ભાગ છે, જે સિસ્ટમની સેટિંગ્સ જોવા અને બદલવા માટે યુઝર એટલે કે ઉપયોગકર્તાને સુવિધા પૂરી પાડે છે. નિયંત્રણ પેનલમાં વપરાશકર્તા માટે ઘણી સુવિધાઓ ઉપલબ્ધ હોય છે, જેમ કે હાર્ડવેર અને સોફ્ટવેરને છોડવું અથવા અલગ કરવું. કંટ્રોલ પેનલ ખોલવાનો માર્ગ નીચે મુજબ છે. કંટ્રોલ પેનલ ખોલ્યા પછી ઘણા પ્રોગ્રામ સામે આવે છે. માઉસ મેનેજમેન્ટ. આપણે નિયંત્રણ પેનલમાં માઉસને નિયંત્રિત અને સંચાલિત કરી શકીએ છીએ. આ માટે આપણે માઉસ પ્રોગ્રામ ઉપર ક્લિક કરવું પડશે. તેના પર ક્લિક કરવાથી માઉસ પ્રોપર્ટીઝ વિન્ડો ખુલશે. પ્રથમ ટેબ છે બટન. આ પ્રકારની સહાયથી આપણે માઉસ બટનના મૂળ કાર્યોને બદલી શકીએ છીએ. પ્રથમ વિકલ્પ આ પ્રકારનો છે: બટન રૂપરેખાંકન. જો તમે ક્લિક કરવા માટે માઉસ પર જમણી બાજુ બટનનો ઉપયોગ કરવા માંગતા હો તો આપણે સ્વિચ પ્રાઇમરી અને સેકન્ડરી બટન પસંદ કરવું પડશે. તે પછી આપણે ક્લિક કરવા માટે જમણું બટન વાપરી શકીએ છીએ. બીજો ટેબ છે પોઇન્ટર 2. આ ટેબમાં સ્લિમ નામનો એક વિકલ્પ છે. આ વિકલ્પ આપણને મલ્ટિપલ પોઇન્ટર માટેના વિકલ્પોની યાદી પ્રદાન કરે છે. તમારી પસંદગીના માઉસ પોઇન્ટર પસંદ કરવા માટે આ યાદીમાંથી ઇચ્છિત વિકલ્પ પર ક્લિક કરો. પસંદ કરેલા માઉસ પોઇન્ટર લાગુ થશે અને તે મુજબ માઉસ પોઇન્ટર મોનિટર ઉપર દેખાશે. ડેસ્કટોપ પર ચિહ્ન મેનેજમેન્ટ. મિત્રો, આપણે ડેસ્કટોપ પર વોલપેપર બદલવાનું શીખી લીધું છે. આપણે મોનિટર પર ઘણા ઘટકો જોઈ શકીએ છીએ, જેમ કે ટાસ્કબાર, સમય અને તારીખ, વિવિધ સોફ્ટવેરના પ્રતીક ચિહ્નો અથવા લોગો વગેરે. આપણે આપણી પસંદગી પ્રમાણે આ લોગોને આપણા ડેસ્કટોપ પર ગોઠવી શકીએ છીએ. કેટલીકવાર આપણા ડેસ્કટોપ પર ચિહ્નો અહીં ત્યાં વેરવિખેર દેખાય છે. આ ચિહ્નોને અનુક્રમમાં એક પછી એક ગોઠવવા માટે ડેસ્કટોપ પર જમણી બાજુ ક્લિક કરવું પડશે. પ્રદર્શિત મેનુમાંથી તમારા માઉસ પોઇન્ટરને વ્યૂ સમાનાર્થી ઉપર ખસેડો. આ પછી ઘણા અન્ય વિકલ્પોનું મેનુ દેખાશે. આ મેન્યુમાંથી ઓટો અરેન્જ આઇકન નામનો વિકલ્પ પસંદ કરો. તમારા ડેસ્કટોપ પરના ચિહ્નો એકની નીચે એક ક્રમમાં દેખાશે. તમે નીચે આપેલ પદ્ધતિને અનુસરીને આ ચિહ્નોને મૂળાક્ષર ક્રમમાં ગોઠવી શકો છો. તેમાં ડેસ્કટોપ પર જમણી બાજુ ક્લિક કરો. તમારા માઉસ પોઇન્ટરને શોર્ટ બાય નામના વિકલ્પમાં ખસેડો. સ્ક્રીન પર ઘણા વિકલ્પો સાથે મેન્યુ ખુલશે. આ મેન્યુમાંથી નેમ નામનો વિકલ્પ પસંદ કરો. હવે ડેસ્કટોપ પરના બધા ચિહ્નો મૂળાક્ષરના ક્રમમાં ગોઠવાશે.